હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ચટપટી કટોરી ચાટની રેસીપી, જેની કટોરી આપણે અલગ જ રીતે બનાવીશું. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ક્રિસ્પી બનશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ બટનને જરૂરથી પ્રેસ કરી દેજો અને સાથે રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાટ બનાવવા માટે અહીંયા સૌથી પહેલાં તો આપણે કટોરી બનાવી લઈશું. તો કટોરી બનાવવા માટે મેં 1 કપ મેંદો લીધેલો છે. હવે એની અંદર 2 ચમચી જેટલો આપણે કોર્નફ્લોર એડ કરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે બેટર બનાવવાનું છે. તો આ રીતે પાણી થોડું થોડું એડ કરતા જઈશું, એકી સાથે એડ નહીં કરીએ. તો અહીંયા 1 કપ જેટલું પાણી લીધેલું હતું, મેં પાણી એડ કરી દીધું છે. તો આ રીતનું બેટર બનાવવાનું છે, વધારે પાતળું કે વધારે જાડું નહીં. હવે એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. સરખી રીતે મિક્સ કરી લઈશું બેટરને. તો અહીંયા બેટર બનીને તૈયાર છે. હવે કટોરીને તળવા માટે મેં તેલ રાખી દીધું છે ગરમ કરવા માટે. હવે અહીંયા મેં આ રીતનો 1 ચમચો લીધેલો છે, એની ઉપર તેલ લગાવી દીધું છે. એને બેટરમાં આ રીતે ડીપ કરવાનો છે સરખી રીતે, અને એને આપણે ગરમ તેલમાં આ રીતે એડ કરી દઈશું. હવે થોડી વારમાં જ કટોરી ઓટોમેટિક છૂટી પડી જશે તેલમાં. એક બે કટોરીમાં થોડો ટાઈમ લાગશે ફ્રાય થતાં, પછી ફટાફટ છૂટી પડવા માંડશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. કલર ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે અને કટોરી છૂટી પણ પડી ગઈ છે. હવે અંદરથી પણ આપણે આ રીતે થોડી ફ્રાય થવા દઈશું. ત્યાં સુધી આપણે બીજી વખત ડીપ કરી અને એડ કરી દઈશું તેલમાં. હવે આપણે પેલી કટોરી જે બનાવી હતી એ સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે, તો એને આપણે બહાર લઈ લઈશું. સરસ કલર પણ આવી ગયો છે અને એકદમ ક્રિસ્પી પણ બની ગઈ છે. તો આ રીતે કોઈ પણ વણવાની ઝંઝટ વગર તમે ફટાફટ કટોરીઓ બનાવી શકો છો. તમારે જેટલી કટોરી બનાવી હોય એ પ્રમાણે બેટર બનાવી અને ફટાફટ આ રીતે ફ્રાય કરી શકાય કટોરીને. તો અહીંયા ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખી અને એક પછી એક કટોરી આ રીતે ફ્રાય કરી લીધી છે મેં. તો અહીંયા બધી કટોરી ફટાફટ બનીને તૈયાર છે. હવે આપણે એનો મસાલો બનાવી લઈશું. તો મસાલો બનાવવા માટે મેં આ રીતે બટાટા અને ચણાને બોઇલ કરી અને લઈ લીધા છે. હવે એની અંદર આપણે ચાટ મસાલો એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બધી વસ્તુઓને સરખી રીતે મિક્સ કરી લઈશું. તો ચણા બટાટાનો મસાલો અહીંયા તૈયાર છે. હવે એક પ્લેટની અંદર આપણે કટોરી ગોઠવી દઈશું. એની અંદર આપણે જે મસાલો બનાવ્યો એને એડ કરી દઈશું. તો કટોરીની અંદર તમે તમારા મનપસંદનો કોઈ પણ જે વસ્તુ એડ કરી અને તમે ચાટ બનાવી શકો છો. હવે એની ઉપર આપણે કાપેલી ડુંગળી એડ કરી દઈશું. થોડા કાપેલા ટમાટર એડ કરી દઈશું. ઉપરથી થોડા બુંદી દાણા પણ એડ કરી દઈશું. દહીંને એડ કરી દીધું છે મેં. દહીંને આ રીતે ફેટી અને એડ કરવાનું. ઉપરથી આમલીની ખાટી મીઠી ચટણી એડ કરેલી છે. ઉપરથી થોડી લીલી તીખી ચટણી પણ એડ કરી દઈશું. આ બંને ચટણીઓની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે જોઈ શકો છો. ઉપરથી થોડી ઝીણી સેવ એડ કરી દઈશું.
ઉપરથી થોડા દાડમના દાણા પણ મેં એડ કરેલા છે. તો તમારી પાસે જે પણ વસ્તુ અવેલેબલ હોય એને તમે એડ કરી અને ચટપટી ચાટ તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા ટેસ્ટી અને ચટપટી ચાટ આપણી તૈયાર છે. તમે પણ ઘરે જરૂરથી આ રીતે ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો કે તમારી ચાટ કેવી બની છે. અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. થેન્ક યુ, બાય બાય.